તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે કોર્ન ચાટ બનાવીશું। આવી જ રેસીપી માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો। કોર્ન ચાટ બનાવવા માટે મેંદો, કાબુલી ચના નાની સાઈઝના, બટાકા, આમલી ગોળ આમલી ખજૂરની ચટણી, ડુંગળી, કોથમીરની મરચાંની તીખી ચટણી, કોથમીર લીંબુ, સોસ, શેકેલું જીરું, ટામેટા, તેલ, મીઠું, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, સંચર કારું મીઠું ને ચાટ મસાલો। હવે આપણે લોટ બાંધીશું। એના માટે મોણ મૂકીશું, મીઠું નાખીશું, આપણો લોટ બંધાઈ ગયો છે। તેલનું મોણ લઈ લેશું, ફરીથી એક રસ કરી દઈશું એને। તમે જોઈ શકો છો લોટ કેવી રીતે બાંધવાનો, બહુ ઢીલો નહીં રાખવાનો અને બહુ કઠણ નહીં। તમે જોઈ શકો છો આપણી પૂરી તૈયાર છે। મીડિયમ સાઇઝની બનાવવાની છે, એટલે કોર્ન વ્યવસ્થિત મીડિયમ સાઇઝના બને। તેલ ગરમ કરવા આપણે મૂકી દઈશું। આપણે આનાથી કોર્ન બનાવવાનો છે। પૂરીને આપણે આવી રીતે લેવાની છે। આપણે આવી રીતે બનાવવાનો છે કોર્ન। હવે તેલ ગરમ થાય એટલે આપણે આમાં તળવા મૂકીશું। કેટલું સરસ આપણું કોર્ન તરાઈ ગયું છે। કોર્ન થઈ ગયા છે। હવે આપણે મસાલો એની અંદરનો રેડી કરીશું। આપણા કોર્ન બની ગયા છે। હવે આપણે આ બધી આઈટમ ભેગી કરી અને ફિલર બનાવીશું। એના માટે આપણે લઈશું પહેલાં કાબુલી ચના બાફા હતા, એમાં જ મેં મીઠું નાખ્યું હતું થોડું। ડુંગળી લઈશું। ડુંગળી તમે તમારા પ્રમાણમાં વધારે ઓછી જે લેવી હોય લઈ શકો છો। ટામેટાં લઈશું। ટામેટાં પણ તમે તમારે વધારે ખાવા હોય તો વધારે નાખી શકો છો। કોથમીર લઈશું। શેકેલું જીરા પાવડર, સોસ 1 ચમચી જ રાખવાની છે, કેમ કે આપણે ગ્રીન ચટણી ને આમલીની ખજૂરની અને ગોળની ચટણી નાખવાની છે એટલે।
સંચર મીઠું, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મીઠું સ્વાદ અનુસાર. મીઠું તો માપનું જ નાખશો, નહીં તો ખારું થઈ જશે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. બટાકામાં લીંબુ નીચવી દઈશું. બટાકા મોળા હોય એટલે મોંમાં આવે તો ટેસ્ટ ના આવે. બધું મિક્સ કરી દઈશું. આપણે બધું મિક્સ થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. હવે આપણે કોર્ન ભરીશું. આપણા કોર્ન ભરાઈ ગયા છે. હવે એને થોડી ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી અને ચીઝ સાથે સર્વ કરીશું. અહીં આપણે ખજૂર આમલીની ચટણી નાખી રહ્યા છે. અહીં આપણે ગ્રીન ચટણી નાખી રહ્યા છીએ. જરૂર મુજબ ચીઝ પણ નાખી દઈશું.